જે બુલેટની પાછળ જે નામ લખાઈને આવી રહ્યું છે આવું જે નામ લખવા માટે તમારે અહીંયા આગળ એક પ્રોજેક્ટને એડ કરવાનું રહેશે. તો પ્રોજેક્ટ એડ કરવા માટે તમારે અહીંયા શું કરવાનું છે, ગૂગલની અંદર આવી જવાનું છે. ગૂગલની અંદર આવી જવાનું ઉપર નામ લખી દેવાનું છે અલ્પેશ ક્રિએશન 01. આટલું લખીને તમે જેવું સર્ચ કરશો ને તમને આ રીતે લખેલું જોવા મળે છે અલ્પેશ ક્રિએશન 01 લખેલું. આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે વેબસાઇટ છે તે ખુલીને આવી જશે. જો આ પ્રમાણે તમારી પાસે વેબસાઇટ ખુલીને આવી જાય એટલે ઉપરની સાઈડમાં તમને એક સર્ચનું નાનકડું આઇકન જોવા મળશે. ત્યાંના ઉપર તમારે ક્લિક કરી અહીંયા આગળ કોડ લખી દેવાનો છે. આના પર ક્લિક કરી તમારે કોડ લખવાનો છે. કોડ છે 0620 0620 આટલું લખી અને તમારે સર્ચ કરી દેવાનું છે. તમે સર્ચ કરશો નીચે આ રીતે તમને એક ફોટો મળી જશે. આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા પછી તમે આના ઉપર કરશો અને તમને નીચે એક લખેલું જોવા મળે છે આ રીતે ફૂલ પ્રોજેક્ટ. આના પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો એટલે આ પ્રમાણે આ પ્રોજેક્ટ છે ને તે અલાઇટ મોશનની અંદર એડ થઈને આવે છે. હવે પ્રોજેક્ટ એકવાર તમારો એડ થઈ જાય ત્યાર પછી બસ તમારે ખાલી તમારું નામ લખવાનું છે. બાકી બધી ઇફેક્ટ બધું શેર થયેલું રહેશે. ખાલી તમારું નામ લખીને આખો વિડીયો બને છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ મિત્રો સાથે વિડીયોને શેર કરજો. આજે ઇનપુટનું બટન છે આના પર તમે ક્લિક કરી દેજો. આજે આ પ્રોજેક્ટ છે આપણે તેને અહીંથી ઓપન કરી લઈએ તો આ પ્રમાણે આપણો પ્રોજેક્ટ છે તે ખુલીને આવી જશે. જો બધું સેટ થયેલું છે બસ તમારે ખાલી નીચે જે નામ છે આ નામ ઉપર ક્લિક કરવાનું છે. નામ ઉપર ક્લિક કર્યા પછી આજે એડિટ ટેક્સ્ટનો ઓપ્શન આવશે. આના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે જ્યાં આગળ નામ લખેલું છે આને તમારે ડિલીટ કરી દેવાનું છે. અને અહીંયા આગળ તમારે ગુજરાતી ઇંગ્લિશ જે પણ નામ લખવું હોય તે પ્રમાણે તમારે કીબોર્ડ સિલેક્ટ કરી અને અહીંયા આગળ તમારે જે નામ રાખવું છે તે નામ બસ ખાલી અહીંયા આગળ લખવાનું છે. બાકી છે તમારે ઓટોમેટિક બધી ઇફેક્ટ સેટ થયેલી આવશે. ઉપર રાઇટના આઇકન પર ક્લિક કરી દો અથવા બેક દબી દો. હવે અહીંથી વિડીયોને પ્લે કરશો એટલે તમારું નામ છે તે આ પ્રમાણે લખાય અને આવી જશે ઓટોમેટિક ડાયરેક્ટ. બસ હવે તમારે અહીંથી વિડીયો છે તેને સેવ કરવા માટે ઉપરના શેરના આઇકન પર ક્લિક કરી નીચે એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો એટલે વિડીયો તમારો સેવ થઈને આવી જશે.